नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे धोरण 9 विषय अंग्रेजी एम ग्रामर टॉपिक है कंजक्शन्स। कंजक्शन्स एटले तो सौ प्रथम शीखवू पड़शे कंजक्शन्स एटले के शू, तो के कंजक्शन एटले के संयोजको। तो के जे कोई पण वस्तु आपणे शीखीए छीए एना विषे पहेला प्राथमिक माहिती होवी जोईए। तो के संयोजको जे छे एनो उपयोग शू, संयोजको कोने कहेवाय? तो के ज्यारे पण कोई पण बे वाक्य आपेल होय, तो के बे वाक्य आपेल होय एने जोड़वा माटे, बे वाक्य ने जोड़वा माटे जे शब्दनो उपयोग थाय तेने कंजक्शन कहेवाय। बे वाक्य ने जोड़वा माटे जे शब्दनो आपणे उपयोग करीए छीए तेने कंजक्शन कहेवाय। एटले के संयोजको जे छे के बे वाक्य सामान्य रीते आपेला होय तो ए बन्ने वाक्यनो अर्थ सेम रहे, परंतु बन्ने वाक्यने जो जोड़ी दईए तो जे जोड़वा माटे आपणे जे शब्दनो उपयोग करीए छीए तेने आपणे कहीशुं संयोजको। तो अहींया केटलाक संयोजको आपेला छे तेना विशे आपणे जोईए। तो के धो, अल्धो, इवन धो, इवन इफ, आ चारेय शब्द जे छे सिमिलर वर्ड छे, के चारेयनो अर्थ शुं थाय छे? छता पण। ए ज रीते बट, यट अने स्टील, एनो अर्थ थाय छे परंतु अथवा छता पण। अहींया तमने खाली कंजक्शनना नाम अने एनो अर्थ आपेलो छे, एनी विस्तृत माहिती आपणे आगळ જોતા જઈશું। પછી આવે છે ઇફ, ઇફ એટલે કે જો તો, અનલેસ જો નહીં તો નહીં, બંને નકાર વાક્ય આ છે, ઇફ અને અનલેસ આ હકાર દર્શક છે અને આ નકાર દર્શક છે। વેન અને એઝ સૂન એઝ બંને સિમિલર, એનો અર્થ થશે જ્યારે અથવા ત્યારે। વાઇલ અને એઝ એનો અર્થ છે જ્યારે ત્યારે, બંને સેમ વસ્તુ છે। વેન એઝ સૂન એઝ, વાઇલ અને એઝ બંનેનો અર્થ છે જ્યારે ત્યારે। પછી આવે છે બિફોર, બિફોર એટલે કે પહેલાં અથવા આગળ, સૌ પ્રથમ પહેલાં અથવા તો આગળ। આફ્ટર એટલે કે પછી અથવા પાછળ, આફ્ટરનો શું છે? પછી અથવા પાછળ। આઈધર ઓર, આઈધર ઓર કે બે વિકલ્પ આપેલા છે, બે વિકલ્પમાંથી એકની પસંદગી કરવાની છે એટલા માટે બેમાંથી એક। પછી આવે છે નાઈધર નોર, નાઈધર નોર એટલે બેમાંથી એકેય નહીં, બે વિકલ્પ આપેલા છે, અહીંયા આઈધર ઓર અને નાઈધર નોર બંને સમાન જેવા છે, આઈધર ઓરમાં શું કરવાનું? તો કે બેમાંથી એકની પસંદગી આપણે કરવાની છે, જ્યારે નાઈધર નોર શબ્દ છે બેમાંથી એકની પણ પસંદગી આપણે કરવાની નથી। નોટ ઓનલી બટ ઓલ્સો, કહેવાનો મતલબ નોટ ઓનલી એટલે કે માત્ર આ નહીં, બટ ઓલ્સો એટલે કે પહેલું પણ, નોટ ઓનલી બટ ઓલ્સો માત્ર આ નહીં પેલું પણ, બોથ એન્ડ એટલે કે બંને, બોથ એન્ડનો મતલબ શું થાય છે કે બંને। હવે આવે છે ઓર અને અધરવાઇઝ, ઓર અને અધરવાઇઝ એટલે કે નહીતર, ઓર અધરવાઇઝનો મતલબ છે નહીતર, ઓર એટલે અથવા, અહીંયા અહીંયા કીધું ઓર અને અધરવાઇઝનો મતલબ છે નહીતર। એવી જ રીતે ખાલી ઓર શબ્દ આવે છે તો કે અથવા, એ વિકલ્પ દર્શાવે છે આ અથવા તો આ। સિન્સ એટલે કે જ્યારથી, ફોર એટલે કે જ્યારથી, સિન્સ અને ફોરનો બંનેનો અર્થ થાય છે જ્યારથી, પરંતુ બંનેનો ઉપયોગ અલગ અલગ હશે, જે આપણે વિસ્તૃત જોઈશું ત્યારે અમને તમને વધારે ખ્યાલ આવશે। અહીંયા ખાલી આપણે કંજક્શનના નામ જ જોઈએ છીએ, બરાબર છે? પછી આવે છે સો અને ધેરફોર, એનો મતલબ થશે તેથી। સિન્સ એઝ બીકોઝ એનો અર્થ છે કારણ કે, બીકોઝ એઝ કે સિન્સ આપેલું હોય, કારણદર્શક શબ્દ આપેલો હોય, કારણદર્શક વાક્ય હોય એને જોડવા માટે એનો ઉપયોગ થાય છે। ટીલ એટલે કે જ્યાં સુધી ત્યાં સુધી, એ જ રીતે અનટિલ જ્યાં સુધી નહીં ત્યાં સુધી નહીં, જે રીતે ટીલ અને અનટિલ છે, ટીલ એટલે કે જ્યાં સુધી ત્યાં સુધી, અનટિલ એટલે કે જ્યાં સુધી નહીં ત્યાં સુધી નહીં। એવી રીતે આપણે ઇફ અને અનલેસ આગળ આવ્યું હતું, અહીંયા છે ઇફ અને અનલેસ, એનો અર્થ છે જો તો, અનલેસનો છે જો નહીં તો નહીં, એ જ રીતે અહીંયા આપણે શેનું આવ્યું? ટીલ અન ટીલ, બરાબર છે?
હવે આવે છે ઇફ એટલે કે વેધર, કાં તો કેમ કે, ઇફ અને વેધરનો મતલબ છે કાં તો કેમ કે. એન્ડ એટલે કે અને, આ તો આપણે પાંચમા ધોરણથી શીખીએ, પાંચમા છઠ્ઠા સાતમાં બધું શીખતા આવ્યા હતા. એન્ડ સો ધેટ એટલે કે જેથી કરીને, સો ધેટનો મતલબ શું છે કે જેથી કરીને, એઝ એઝ ના જેવું ના જેટલું. એઝ એઝ શબ્દ જે છે એ તમારે ડિગ્રીમાં ઉપયોગ કરીએ છીએ આપણે પોઝિટિવ ડિગ્રી માટે. સો એઝ જે છે એ પણ આપણે શેમાં ઉપયોગ કરીએ છીએ, પોઝિટિવ ડિગ્રીમાં જ. તો એઝ એઝ ના જેવું ના જેટલું, સો એઝ એટલે કે ના જેવું નહીં ના જેટલું નહીં, બરાબર છે. હવે આવે છે ધેન, એ પણ આપણે ડિગ્રીમાં ઉપયોગ કરીએ છીએ પરંતુ કમ્પેરેટિવ ડિગ્રીમાં. ધેન એનો અર્થ થાય છે ના કરતાં વધુ, એક કરતાં બીજી વસ્તુ ચડિયાતી દર્શાવવાની હોય તો એના માટે આપણે ધેનનો ઉપયોગ કરીએ છીએ. પછી આવે છે સો ધેટ, સો ધેટ એટલે કે એટલે કે, સો ધેટનો અર્થ શું થશે એટલે કે. હવે આવે છે હુ, હુ એટલે કે જે. અત્યાર સુધીને આપણે હુ, હુમ, વોટ, વેર, વેન, વિચ આવા બધા શબ્દ હતા, તો એ બધાનો ઉપયોગ આપણે શેમાં કરતા, તો કે ભાઈ પ્રશ્નાર્થ વાક્ય હોય, સ્થળ જાણવું હોય, કરતા જાણવું હોય, કર્મ જાણવું હોય, સમય જાણવો હોય, તો એના માટે આપણે બધા ડબલ્યુ એચ પ્રશ્નનો ઉપયોગ કરતા હતા. તો અહીંયા પણ ડબલ્યુ એચ સંયોજક તરીકે ઉપયોગમાં આવીએ ત્યારે એનો અર્થ બદલાઈ જાય છે. તો અહીંયા છે હુમ, તો એનો અર્થ પણ થશે કે જેને. હુઝ, હુઝ એટલે કે જેનું. પછી આગળ આવે છે વિચ, વિચ એટલે કે જે. વોટ એટલે કે જે. ધેટ કે તે. વેન ક્યારે. વેર ક્યાં. વાય શા માટે. અને હાવ કેવી રીતે. આ બધા જે સંયોજકો જે છે, જે આપણે ડબલ્યુ એચ વાળા જે છે, તો ડબલ્યુ એચ વાળા જે વાક્ય આવે છે, ડબલ્યુ એચ જે હોય એ આપણે ઉપયોગ કરતા હતા પ્રશ્ન વાક્ય માટે. શેના માટે ઉપયોગ કરતા હતા કે પ્રશ્ન વાક્ય માટે આપણે ડબલ્યુ એચનો ઉપયોગ કરતા હતા. હવે આપણે ડબલ્યુ એચ જે પ્રશ્નાર્થ સર્વનામ હતું ડબલ્યુ એચ, એની જગ્યાએ હવે આપણે શું કરવાનો છે, એનો ઉપયોગ સંયોજકમાં કરવાનો છે. સંયોજક માટે એનો ઉપયોગ કરવાનો છે. તો ડબલ્યુ એચ જે છે, અહીંયા બધા ડબલ્યુ એચ હતા, બરાબર. તો આ બધા આપણે પ્રશ્ન વાક્ય બનાવવા માટે ઉપયોગ કરતા હતા, પરંતુ હવે એનો અર્થ ક્યાં લેવાનો છે આપણે, સંયોજક માટે. અને એનો અર્થ પણ અહીંયા બદલાઈ જાય છે. તો હવે આપણે જે સંયોજકો જે છે એને આપણે વિસ્તૃત માહિતીમાં જોઈએ, બરાબર, કે એનો અર્થ શું થાય છે, ક્યાં એનો ઉપયોગ થાય છે, અને એનો એક્ઝામ્પલ જોઈએ, એટલે તમને થોડોક વધારે ખ્યાલ આવશે. તો સૌપ્રથમ કન્જક્શન છે ધો, અલધો, ઇવન ધો, ઇવન ઇફ. આ ચાર શબ્દ જે છે, ધો, અલધો, ઇવન ધો અને ઇવન ઇફ, આ ચારેય શબ્દનો અર્થ થાય છે છતાં પણ. ઉપયોગ શેનો થાય છે, છતાં પણ, એનો અર્થ એ થાય છે. તો શું દર્શાવે છે કે એનું કારણ શું, તો કે આ સંયોજકો જે છે બે વાક્ય વચ્ચે વિરોધાભાસ દર્શાવે છે. શું દર્શાવે? વિરોધાભાસ. વિરોધાભાસ એટલે એક કરતાં બીજું વાક્ય હોવું વિપરીત. એક કરતાં બીજું વાક્ય કેવું હશે? વિરોધાભાસ એટલે કે વિપરીત હશે. વાક્યની શરૂઆતમાં કે વાક્યની વચ્ચે આ સંયોજકનો ઉપયોગ થાય છે. તો અલધો, ઇવન ઇફ, ઇવન ધો એનો અર્થ થાય છે છતાં પણ. એ જે વાક્ય છે ધો, અલધો, ઇવન ધો, ઇવન ઇફ, આ બધા જ જે શબ્દ જે છે વાક્યની શરૂઆતમાં પણ આવી શકે, વાક્યની વચમાં પણ આવી શકે છે. તો હવે એનું એક્ઝામ્પલ આપણે જોઈએ એટલે તમને ખ્યાલ આવે. એક્ઝામ્પલ છે હી ઇઝ ક્લેવર, હી ફેલ્સ ઇન એક્ઝામ. હી ઇઝ ક્લેવર, તે હોશિયાર છે. હી ફેલ્સ ઇન એક્ઝામ, તે પરીક્ષામાં નાપાસ થયો છે. તો વાક્ય જે છે હી ઇઝ ક્લેવર, તે હોશિયાર છે, તે પરીક્ષામાં નાપાસ થયો છે. મારે એને ધો વડે બનાવવું છે તો વાક્ય બનશે આ રીતે, તો કે ધો હી ઇઝ ક્લેવર, આ પહેલું વાક્ય થઈ ગયું હી ઇઝ ક્લેવર. પછી આવે છે હી ફેલ્સ ઇન એક્ઝામ, આ તમારું ધો વડે વાક્ય બન્યું. ધો હી ઇઝ ક્લેવર, હી ફેલ્સ ઇન એક્ઝામ, તે હોશિયાર છે છતાં પણ તે પરીક્ષામાં નાપાસ થયો. અહીંયા ધો શબ્દ આવ્યો એટલે છતાં પણ, કે તે હોશિયાર છે છતાં પણ તે પરીક્ષામાં નાપાસ થયો. એવી જ રીતે બીજું જોઈએ, પ્રેમ ઇઝ ઇલ, હી ઇઝ રેડી ફોર સ્કૂલ. અહીંયા શું છે? પ્રેમ ઇઝ ઇલ, પ્રેમ ઇઝ ઇલ કે પ્રેમ બીમાર છે.
ही इज रेडी फॉर स्कूल, કે તે સ્કૂલ માટે શાળામાં જવા માટે તૈયાર છે. તો અહીંયા આપણે વાક્ય બનાવી શકશું. પ્રેમ ઇઝ ઇલ વાળું વાક્ય છે એટલે તો કે પ્રેમ ઇઝ ઇલ, પ્રેમ બીમાર છે. મારે હવે અલધો વડે બનાવવું છે તો કે અલધો હી ઇઝ રેડી ફોર સ્કૂલ. આ થયું તમારું અલધો. પ્રેમ બીમાર છે છતાં પણ તે શાળા જવા તૈયાર છે, રેડી ફોર સ્કૂલ, શાળા માટે તૈયાર છે. તો અહીંયા ધો, અલધો, ઇવન ધો, ઇવન ઇફ આ શબ્દ જે છે એનો ઉપયોગ થાય છે છતાં પણ. મેં આગળ શરૂઆતમાં કીધું કે જે વાક્ય બે વાક્યને જોડવા માટે જે શબ્દનો આપણે ઉપયોગ કરીએ છીએ એને સંયોજકો કહેવાય. તો અહીંયા બે વાક્ય હતા એને જોડવા માટે આપણે ધોનો ઉપયોગ કર્યો, અહીંયા બે વાક્ય હતા એનો ઉપયોગ કરવા માટે આપણે અલધોનો ઉપયોગ કર્યો, બરાબર છે. તો હવે આગળ જોઈએ. બટ, યટ અને સ્ટીલ એનો અર્થ થાય છે પરંતુ, છતાં પણ. છતાં પણ આપણે જે હતું ધો, અલધો, ઇવન ઇફ, ઇવન ધો આ શબ્દનો અર્થ છતાં પણ થતો હતો, એ જ રીતે અહીંયા છે બટ, યટ અને સ્ટીલ. તો એનો અર્થ પણ શું છે? પરંતુ અથવા તો છતાં પણ. તો એનો અર્થ જે છે જે જોઈએ, આ સંયોજકો બે વાક્ય વચ્ચે વિરોધાભાસ દર્શાવે છે. તો આગળ જે હતું એ પણ વિરોધાભાસ જ દર્શાવે છે. જો બંને વાક્ય જે વિરોધાભાસ દર્શાવે છે, આ સંયોજક વાક્યની વચ્ચે જ આવે. આ વાક્ય ક્યાં આવે છે, આ સંયોજક ક્યાં આવશે? તો કે જ્યાં વાક્ય હશે એની વચમાં જ આવશે. અહીંયા એક્ઝામ્પલ આપેલું છે, આઈ એમ પુઅર, હું ગરીબ છું. આઈ એમ હેપી, હું ખુશ છું. તો વાક્ય બનાવવું હોય તો બનશે આઈ એમ પુઅર, હું ગરીબ છું. બટ વડે બનાવવું, આઈ એમ પુઅર બટ આઈ એમ હેપી. આઈ એમ પુઅર, હું ગરીબ છું, બટ છતાં પણ આઈ એમ હેપી, હું ખુશ છું. હું ગરીબ છું છતાં પણ હું ખુશ છું. અથવા બીજી રીતે, આઈ એમ પુઅર, કે હું ગરીબ છું પરંતુ હું ખુશ છું. અહીંયા બટ વાપરેલ છે. તો બટની જગ્યાએ જો હું યટ વાપરું, યટ શબ્દ, આઈ એમ પુઅર યટ આઈ એમ હેપી, એનો અર્થ પણ છતાં પણ અથવા પરંતુ થશે. યટ વાક્યની વચમાં આવ્યું છે એટલા માટે એનો અર્થ થયો છે પરંતુ છતાં પણ. જો એ જ રીતે વાક્યને અંતે યટ શબ્દ આવે, વાક્યને અંતે જો યટ આપવામાં આવે તો એનો અર્થ થશે હજુ સુધી. આ ખાસ ધ્યાન રાખવું, જ્યારે પણ યટ વાક્યની વચ્ચે વાપરવામાં આવે ત્યારે એનો અર્થ થશે પરંતુ છતાં પણ. જો વાક્ય યટને અંતે વાપરવામાં આવે, યટ ક્યાં આવે? તો કે વાક્યને અંતે. વાક્યને અંતે જો યટ વાપરવામાં આવે તો એનો અર્થ થશે હજુ સુધી. ક્લિયર? એ જ રીતે આગળનું જોઈએ. સી હેડ મોર રૂપીઝ, તેની પાસે વધારે પૈસા હતા. સી લુકડ સેડ, તે ઉદાસ હતી. બંને રીતે વાક્ય બની શકીએ આપણે. સી હેડ મોર રૂપીઝ, તેની પાસે વધારે રૂપિયા હતા છતાં પણ, એટલે કે બટ, સી લોક સેડ, છતાં પણ તે ઉદાસ દેખાતી હતી. એ જ રીતે હું વાક્ય બનાવું, સી હેડ મોર રૂપીઝ, બટની જગ્યાએ વાપરું યટ, યટ સી લોકડ સેડ. ત્રીજી રીતે બનાવું, સી હેડ મોર રૂપીઝ, બટ વપરાઈ ગયું, યટ વપરાઈ ગયું. હવે વાપરીશું સ્ટીલ, તો કે સી હેડ મોર રૂપીઝ સ્ટીલ સી લોક સેડ, કે તેની પાસે વધારે રૂપિયા હતા છતાં પણ તે ઉદાસ દેખાતી હતી. હવે આગળનું જોઈએ ઇફ. ઇફ એટલે કે જો તો, એનો અર્થ શું થશે? જો અથવા તો. આ સંયોજક શરતનું સૂચન કરે છે, શરત દર્શાવે છે. વાક્ય શું દર્શાવે છે? શરતનું સૂચન કરે છે, હકાર અર્થ દર્શાવે છે. ત્યારે તમને જ્યારે સંયોજકના નામ હતા ત્યારે મેં તમને કીધું હતું કે ઇફ જે છે હકાર દર્શક છે. અહીંયા પણ કીધું કે આ સંયોજક શરતનું સૂચન કરે છે અને હકાર અર્થ દર્શાવે છે. વાક્યની શરૂઆતમાં કે વચ્ચે આવે છે. ઇફ જે છે વાક્યની શરૂઆતમાં પણ આવી શકશે અને વાક્યની વચમાં પણ આવી શકશે. તેની સાથેનું વાક્ય સાદા વર્તમાનકાળમાં અને પછીનું વાક્ય સાદા ભવિષ્યકાળમાં હોય.
सा वका लखेलू छे एटले के सादा वर्तमान काल अने सा भका एटले के सादा भूतकाल में तेनी साथेनु वाक्य एटले के इफ साथेनु वाक्य सादा वर्तमान काल में अने पछीनु वाक्य सेमा होय छे तो के सादा भविष्यकाल में होय छे। वाक्य छे यू वर्क हार्ड यू विल पास। यू वर्क हार्ड तमे सखत मेहनत करो यू विल पास के तमे पास थशो। तो अहीं वाक्य छे सादा भविष्यकाळनुं छे अने अहीं छे सादा वर्तमानकाळनुं। तो के सादा वर्तमानकाळमां अने बीजुं वाक्य केमां होय छे सादा भविष्यकाळमां। तो शरूआतमां हूँ इफ वापरी शकूं तो अहीं हूँ वापरीश इफ इफ यू वर्क हार्ड। इफ एटले के जो जो यू वर्क हार्ड के जो तमे सखत मेहनत करशो यू विल पास। जो तमे सखत मेहनत करशो तो तमे पास थशो। अहीं शरत वाळुं वाक्य कीधुं के जो तमे सखत मेहनत करशो तो यू विल पास के तमे पास थशो। ए ज रीते हवे आवे छे अनलेस जो नहीं तो नहीं। बन्नेनो अर्थ शुं छे जो नहीं तो नहीं। आ वाक्य पण आ संयोजक पण शरतनुं सूचन करे छे। जे इफ हतुं ए हकार अर्थ दर्शावतुं हतुं अहीं आपणे अनलेस जे छे शुं दर्शावे छे नकार अर्थ। इफ अने अनलेस इफ जे छे शरतनुं सूचन करे छे अनलेस पण शरतनुं सूचन करे छे। परंतु फरक एटलो छे के इफ जे छे हकार अर्थ दर्शावे छे જ્યારે અનલેસ જે છે એ નકાર અર્થ દર્શાવે છે। વાક્યની શરૂઆતમાં કે વચ્ચે આવે છે। અનલેસ જે છે વાક્યની શરૂઆતમાં પણ આવી શકે વાક્યની વચ્ચે પણ આવી શકે છે। તેની સાથે વાક્યનું સાદા વર્તમાનકાળમાં અને પછીનું વાક્ય સાદા ભવિષ્યકાળમાં બંને વાક્ય રચના સેમ જ છે ઇફ અને અનલેસથી। પરંતુ ઇફ હકાર અર્થ દર્શાવે છે અહીંયા બોક્સ કરી દો એટલે ખ્યાલ આવે હકારમાં। એ જ રીતે અનલેસ છે એ નકાર અર્થ દર્શાવે છે। બાકી વાક્ય રચના સેમ એનું સૂચન દર્શાવે છે બંનેમાં બંને શરૂઆતમાં કે વચ્ચે આવે છે બંનેમાં સાદા વર્તમાનકાળમાં અને પછીનું વાક્ય છેમાં છે સાદા ભવિષ્યકાળમાં। તો હવે એનું એક્ઝામ્પલ જોઈએ યુ વર્ક હાર્ડ યુ વિલ નોટ પાસ। અહીંયા આપેલું છે નોટ પાસ। પહેલું વાક્ય સાદો વર્તમાનકાળ બીજું વાક્ય છે સાદો ભવિષ્યકાળ। તો અહીંયા આપેલું છે યુ વર્ક હાર્ડ યુ વિલ નોટ પાસ તો અનલેસ વડે બનાવવું છે તો અનલેસ વડે બનશે અનલેસ યુ વર્ક હાર્ડ યુ વિલ નોટ પાસ। વાક્ય સેમ જ રહ્યું ખાલી અનલેસ આવ્યું અનલેસ યુ વર્ક હાર્ડ યુ વિલ નોટ પાસ કે જો તમે સખત મહેનત નહીં કરો તો તમે પાસ થશો નહીં। અહીંયા શું આવ્યું જો તમે સખત મહેનત નહીં કરો તો તમે પાસ થશો નહીં। આ થયું ઇફ અને અનલેસ। ઇફ અને અનલેસ બંને સામ્યતા દર્શાવે છે સામ્યતા ધરાવે છે। એક ઇફ જે છે હકાર અર્થ દર્શાવે છે જ્યારે અનલેસ જે છે એ નકાર અર્થ દર્શાવે છે। હવે આપણે જોઈએ વેન વેન એઝ સૂન એઝ વેન અને એઝ સૂન એઝ એનો અર્થ છે જ્યારે ત્યારે। એનો અર્થ શું થશે જ્યારે અને ત્યારે। આ સંયોજક જે છે સમયનું સૂચન કરે છે। સંયોજક જે છે વેન અને એઝ સૂન એઝ સમયનું સૂચન કરે છે। જે રીતે આપણે વેન આપેલું છે અહીંયા તમને તો વેન આપણે જ્યારે ઉપયોગ કરતા હતા પ્રશ્નાર્થ વાક્યમાં ત્યારે વેન વડે પ્રશ્ન પૂછતા હતા ત્યારે આપણને ચોક્કસ સમય મળતો હતો। તો એઝ સૂન એઝ એ પણ સામ્યતા દર્શાવે છે તો કે આ સંયોજક સમયનું સૂચન કરે છે। વેન મૂકો કે એઝ સૂન એઝ મૂકો બંનેનો અર્થ થશે જ્યારે ત્યારે। વાક્યની શરૂઆતમાં કે વાક્યની વચ્ચે આવે છે આઈ મેટ માય ફ્રેન્ડ હી ફિનિશ્ડ હિઝ હોમવર્ક। આઈ મેટ માય ફ્રેન્ડ હું મારા મિત્રને મળ્યો હી ફિનિશ્ડ હિઝ હોમવર્ક તેણે તેનું ગૃહ કાર્ય પૂર્ણ કર્યું હતું। તો વેન વડે મારે વાક્ય બનાવવું છે તો બનશે શરૂઆતમાં હું મૂકું તો વેન આઈ મેટ માય ફ્રેન્ડ હી ફિનિશ્ડ હિઝ હોમવર્ક।
When I met my friend, જ્યારે હું મારા મિત્રને મળ્યો, he finished his homework, ત્યારે તેણે તેનું ગૃહકાર્ય પૂર્ણ કર્યું હતું. બીજું જોઈએ, the giant saw the children, તે ran away. The giant એટલે કે રાક્ષસ, જ્યારે રાક્ષસોએ બાળકોને જોયા, તે ran away, તેઓ ભાગ્યા. giant એટલે કે રાક્ષસ થશે, તો હવે એમાં એક વખત when વડે બનાવ્યું છે, તો હવે as soon as વડે બનાવું, તો કે as soon as, હવે વાક્ય શરૂઆતથી, તો કે the giant saw the children, as soon as the giant saw the children, they શું કરે છે એ લોકો, ભાગ્યા, તો કે they ran away. અહીંયા આપણે વાક્ય જોયું when અને as soon as વડે, તો એનો અર્થ થશે જ્યારે ત્યારે, કે જ્યારે બાળકોએ રાક્ષસે બાળકોને જોયા ત્યારે તેઓ ભાગ્યા. આ થયું તમારું કન્જક્શન જે છે, એ કન્જક્શન મેં તમને શરૂઆતમાં કહીશ અને હજી પણ કહેતો રહીશ કે જે વાક્ય, જે બે વાક્ય આપેલા હોય તેને જોડવા માટે જે શબ્દોનો આપણે ઉપયોગ કરીએ છીએ તેને સંયોજકો કહેવામાં આવે છે. અત્યારે આપણે 5 કન્જક્શનો જોયા, તો 5 કન્જક્શન જે જોયા છે એ તમે તમારી નોટમાં વ્યવસ્થિત લખાણ કરવાનું છે અને એક્ઝામ્પલ જે છે એક્ઝામ્પલ પણ તમારે લખવાના છે. અહીંયા આપણે આપણો લેક્ચર નંબર 1 કન્જક્શનનો આપણે પૂર્ણ કરીએ છીએ. લેક્ચર નંબર 2 માં વધુ આપણે કન્જક્શન આગળ જોઈશું.